Good morning, friends. Today we discuss chapter number 4 Cultivation of Bacteria. Point number Bacteriological Media. Ready? તો હવે આપણે આગળ જોઈએ. કમ્પોનેન્ટ ઓફ મીડિયા. મીડિયાની અંદર કમ્પોનેન્ટ કેટલા પ્રકારના હોય? ધ સ્ટડી ઓફ માઇક્રો ઓર્ગેનિઝમ રિક્વાયર્ડ. A study of microorganism required being able to growth in the laboratory. જેના માટે આપણે મીડિયાનો ઉપયોગ કરીએ તો કે ને એના ગ્રોથ માટે. બેક્ટેરિયા ગ્રો ઇન અ કલ્ચર મીડિયા વિચ પ્રોવાઇડ ધ ન્યુટ્રિશન નેસેસરી ફોર ધ ઓર્ગેનિઝમ ઓફ ઇન્ટરેસ્ટ. એટલે કે ઓર્ગેનિઝમ કેવા પ્રકારના મીડિયાની અંદર ગ્રો થાય છે, આપણે એવા પ્રકારનું મીડિયા આપવું પડે. તો અલગ અલગ મીડિયા કેવા આપવો પડે મીડિયા, તો એની વાત કરીએ તો ફર્સ્ટ ઓફ ઓલ પ્રોટીન, પેપ્ટાઇડ એન્ડ એમિનો એસિડ. The bacteria require nitrogen to make protons and nucleic acid. Only a few genera of bacteria can be used free molecules nitrogen from the air. કે અમુક જ એવા જેનેરા હશે અથવા તો એવા બેક્ટેરિયા હશે કે જે ડાયરેક્ટ નાઇટ્રોજનનો ઉપયોગ ગેસ હવામાંથી કરતા હશે. અધર્સ રિક્વાયર ફિક્સ્ડ નાઇટ્રોજન ઇન તો ઓર્ગેનિક ઓર ઇનઓર્ગેનિક ફોર્મ. બીજા ઓર્ગેનિઝમ હશે એ કેવી રીતે તો કે નાઇટ્રોજનનું ફિક્સ કરવા માટે નાઇટ્રોજનને ફિક્સ કરે છે, પરંતુ કેવી રીતે? ઓર્ગેનિક રીતે પણ કરે અને ઇનઓર્ગેનિક રીતે પણ કરી શકે. સમ કેન બી યુઝ નાઇટ્રેટ ઓર નાઇટ્રાઇટ સોલ્ટ બટ મોસ્ટ રિક્વાયર્ડ એમિનો એસિડ, પેપ્ટાઇડ, પેપ્ટોન્સ ઓર પ્રોટીન્સ. પરંતુ મુખ્યત્વે કેના સ્વરૂપે તો કે પેપ્ટાઇડના સ્વરૂપે, એમિનો એસિડના સ્વરૂપે, પેપ્ટોન્સ ઓર પ્રોટીનના સ્વરૂપે મીડિયામાં એ ઉપયોગ કરતા હોય છે નાઇટ્રોજનનો. બીજો છે એનર્જી. ધ મોસ્ટ કોમન સબસ્ટન્સ એડેડ ટુ કલ્ચર ગ્લુકોઝને શા માટે મીડિયાની અંદર એડ કરવામાં આવે? કેમ કે એ બેક્ટેરિયાના ગ્રોથને વધારે છે, એટલા માટે એને નાખવામાં આવે મીડિયાની અંદર, અથવા તો સુગરને નાખવામાં આવે. અધર કાર્બોહાઈડ્રેટ્સ મે બી યુઝડ એઝ અ રિક્વાયર્ડ. બીજા પણ ઘણા બધા કાર્બોહાઈડ્રેટ છે, એને પણ અલગ અલગ બેક્ટેરિયાની અંદર અલગ અલગ કાર્બોહાઈડ્રેટનો ઉપયોગ કરવામાં આવે છે. કાર્બોહાઈડ્રેટ્સ એડ ટુ મીડિયા એટ 5 to 10 ગ્રામ પર લીટર. કેટલો એડ કરવામાં આવે કે 1 લીટરની અંદર 5 થી 10 ગ્રામ કાર્બોહાઈડ્રેટ આપણે નાખવો પડે. આર યુઝ્યુઅલી પ્રેઝન્ટ એઝ ધ બાયોકેમિકલ સબસ્ટન્સ ટુ ડિટેક્ટ ધ પ્રોડક્શન ઓફ સ્પેસિફિક એન્ઝાઇમ ઇન ધ આઇડેન્ટિફિકેશન ઓફ ઓર્ગેનિઝમ. કે અલગ અલગ જે ઓર્ગેનિઝમ હશે કે જેને આપણે જ રિક્વાયરમેન્ટ હશે, એટલા માટે એને આપણે શું કહીએ? આઇડેન્ટિફિકેશન ઓર્ગેનિઝમ. એની અંદર જે એન્ઝાઇમ એટલે કે ઉત્સેચકો જે બનતા હશે, એ ઉત્સેચકો બનવા માટે જે બાયોકેમિકલ આખી સાયકલ ચાલતી હશે, એ સાયકલ માટે આપણે 5 થી 10 ગ્રામ પર લીટરની અંદર કાર્બોહાઈડ્રેટ એડ કરીએ છીએ. ઇટ ઇઝ યુઝ્યુઅલી ટુ એડેડ pH ઇન્ડિકેટર ટુ સચ અ ફોર્મ્યુલેશન. કે pH ઇન્ડિકેટર પણ આપણે એની અંદર એડ કરવા પડતા હશે. ત્યારબાદ ઇસેન્શિયલ મેટલ્સ એન્ડ મિનરલ્સ. અલગ અલગ મેટલ અને મિનરલ્સ. ધ ઇનઓર્ગેનિક ઇસેન્શિયલ કમ્પોનેન્ટ ઓફ કલ્ચર મીડિયા. આપણે આગળ ભાગ પડ્યા હતા કે માઇક્રો અને મેક્રો. તો ટિપિકલી માઇક્રો કમ્પોનેન્ટ્સ
like sodium, calcium, chlorine, phosphorus, sulfur, calcium, magnesium, iron એ પર ગ્રામમાં નાખવા પડતા હશે. હવે જે અહીંયા માઇક્રો કમ્પોનેન્ટ માઇક્રોગ્રામ પર લીટર, સોરી અહીંયા ટિપિકલી માઇક્રો કમ્પોનેન્ટ આવશે ઝિંક, મેંગેનીઝ, બ્રોમિન, બોરોન, કોપર, કોબાલ્ટ, મોલિબ્ડેનમ, વેનેડિયમ, સેલેનિયમ વગેરે ઘટકો કે જે માઇક્રોગ્રામની અંદર આપણે લીટરની અંદર નાખવા પડતા હશે. તો એવા કમ્પોનેન્ટને આપણે ટિપિકલી માઇક્રો કમ્પોનન્ટ્સ કહેવામાં આવે છે. એઝ અ પ્રીવિયસલી મેનિટેડ અ ફોર્મ્યુલેશન may not have a specific metal and minerals list in its formulation, કે કોઈ ચોક્કસ એવા મિનરલ્સ કે મેટલ્સનો ઉપયોગ નથી, પરંતુ ડાયરેક્ટ આપણે બધા જ મેટલ્સ અને મિનરલ્સનો એઝ અ ગણી લઈએ છીએ, એટલા માટે કોઈ ચોક્કસ નામ નથી આપેલા. In such case, it is assumed that all the factors required are present in the hydrolytes, buffers and other component. બીજા કમ્પોનેન્ટની અંદર ક્યાં ક્યાં? તો કે હાઇડ્રોલાઇટ્સ, બફર્સ અને અગર કે જે સોલિડિફાઈડ એજન્ટ તરીકે ઉપયોગ થાય છે એનો ઉપયોગ કરીએ. ત્યારબાદ બફરિંગ એજન્ટ. બફરિંગ એજન્ટની અંદર કેનો તો બફરનું કાર્ય શું? તો કે પીએચને મેન્ટેન રાખવા માટે. તો એના એક્ઝામ્પલ આપી દીધા, ફોસ્ફેટ એન્ડ એસિટેટ બફર. Optimum necessary for growth of the desired microorganism. શા માટે બફરિંગ એજન્ટ એડ કરવામાં આવે? કેમ કે આપણે જે ઓર્ગેનિઝમ મીડિયાની અંદર નાખેલું હશે એ મીડિયાની પીએચ જેમ જેમ ઓર્ગેનિઝમ ગ્રો થતા જશે એમ એમ એની અંદર એની પીએચ મીડિયાની પીએચ કેવી થતી જશે? ચેન્જ થતી જશે. હવે જો પીએચ ચેન્જ થશે તો બેક્ટેરિયા જે મીડિયાની અંદર ગ્રો થવાના હશે એ હવે થશે નહીં, કેમ કે એની પીએચ ચેન્જ થઈ ગઈ. હવે પીએચની અંદર ચેન્જ થયો એટલા માટે હવે બેક્ટેરિયલ સેલ વોલ ઉપર શું થશે? ફેરફાર થશે. એટલા માટે બેક્ટેરિયા સર્વાઈવ નહીં થાય. એટલા માટે આપણે શું કરીએ? બફરિંગ એજન્ટ એડ કરીએ છીએ. The use of buffer component as a specific pK value is a essential necessary when the fermentable carbohydrate are added as a energy source. મોસ્ટ ઓફ ક્યારે ઉપયોગ થાય? જ્યારે આપણે કોઈ પણ કાર્બોહાઈડ્રેટનું ફર્મેન્ટેશન કરતા હશું, અજારક શ્વસન કરતા હશું, એ વખતે બફરિંગ એજન્ટ મુખ્ય ફાળો આપીએ છે. કેમ કે ફર્મેન્ટેશન થતું હશે એ દરમિયાન એસિડનું અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ મીડિયાની અંદર વધતું જતું હશે, જેના કારણે પીએચ કેવી થતી જતી હશે? લો થતી જતી હશે. એટલે પીએચને મેન્ટેન કરવા માટે આપણે બફરિંગ એજન્ટનો ઉપયોગ કરીએ છીએ. ફોસ્ફેટ, એસિટેટ, સિટ્રેટ, zwitterions component and specific amino acid are example of buffering agent that may be added to culture media. એના એક્ઝામ્પલ આપી દીધા. ચેન્જ થયો મીડિયાની અંદર તો આપને ખબર કેવી રીતે પડે? તો એના માટે આપણે મીડિયાની અંદર એવા કમ્પોનેન્ટ એડ કરવાના જેના કારણે જો પીએચ ચેન્જ થાય તો એ આખા મીડિયાનો કલર ચેન્જ થઈ જશે. લાઈક એને એક્ઝામ્પલ આપી દીધા છે કે ફિનોલ રેડ, બ્રોમો સિસોલ પર્પલ. રેડી? તો એડિશનલ ટુ colored indicator substance is a very effective way to detecting fermentation to specific carbohydrate in culture media. Such compound should change color densely and rapidly at a critical pH value. એટલે કે ચોક્કસ પીએચ જ્યારે મીડિયા ચેન્જ થયું હશે ત્યારે આપણે જો ઇન્ડિકેટર એડ કર્યું હશે તો એનો મીડિયાની અંદર ઈ પીએચ એનો કલર ચેન્જ થઈ જશે. એના એક્ઝામ્પલ આપી દીધા છે ફિનોલ રેડ, બ્રોમોસિરોલ પર્પલ, ફ્રુસીન એક્સ્ટ્રા,
are toxic and that it is necessary use low concentration of the pre-screened batch કે શરૂઆતના સ્ટેજની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ. No sensitive strain of microorganism are used the સ્ક્રીનિંગ ટેસ્ટ. અમુક ઓર્ગેનિઝમના સ્ક્રીનિંગ ટેસ્ટમાં પણ એનો ઉપયોગ થાય છે. સિલેક્ટિવ એજન્ટ લાઇક અ કેમિકલ્સ એન્ટીમાઇક્રોબિયલ એજન્ટ. હવે કેમિકલ્સ ઓર એન્ટીમાઇક્રોબિયલ્સ આર એડેડ ટુ કલ્ચર મીડિયા ટુ મેક તેમ સિલેક્ટિવ ફોર સર્ટેન માઇક્રો ઓર્ગેનિઝમ. ચોક્કસ પ્રકારના ઓર્ગેનિઝમ કે જે કેમિકલ પ્રોડ્યુસ કરતા હોય અથવા એજન્ટ ટેકનિક વપરાય છે. તો સિલેક્ટિવ એજન્ટ આર ચૂઝન એન્ડ એડેડ ધ સ્પેસિફિક કોન્સન્ટ્રેશન, એટલે કે ચોક્કસ પ્રમાણનું એનું કોન્સન્ટ્રેશન હોવું જોઈએ, ટુ સપ્રેસ ધ ગ્રોથ ઓફ અનવોન્ટેડ ઓર્ગેનિઝમ ઇન પોલીમાઇક્રોબિયલ સેમ્પલ. કે જ્યારે આપણે કોઈ ચોક્કસ પ્રકારના ઓર્ગેનિઝમનો ગ્રો કરતા હોય ત્યારે આ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે. શા માટે? કે એના સિવાયના બીજા કોઈ પણ ઓર્ગેનિઝમ આપણા મીડિયાની અંદર ગ્રો ન થાય એટલા માટે આપણે કેમિકલ અથવા તો એન્ટીમાઇક્રોબિયલ એજન્ટનો ઉપયોગ કરીએ, પરંતુ એની કોન્સન્ટ્રેશન ચોક્કસ હોવું જોઈએ, સ્પેસિફિક હોવું જોઈએ. It is essential to have established that the selective agent at the appropriate concentration will allow uninhibited growth of the desired microorganism. હવે જો આપણે એનું કોન્સન્ટ્રેશન વધારી દઈએ અથવા તો એકદમ ઘટાડી દઈએ, એટલે કે સ્પેસિફિક કોન્સન્ટ્રેશન ન રાખીએ, તો શું થશે? તો કે એ આપણા બેક્ટેરિયલ ગ્રોથને શું કરશે? ઇનિબિટ કરી દેશે. જે અનઇનિબિટ ગ્રોથ હશે એને વધારી દેશે અને આપણો જે ડિઝાયર ઓર્ગેનિઝમ હશે એનો ગ્રોથ થવા દેશે નહીં. તો કોમન કેમિકલ સિલેક્ટિવ એજન્ટ આર બાયસોલ્ટ, ડાયસ્ટફ, સિલેનાઇટ, ટેટ્રા આયોનેટ્સ, ટેલેરાઇટ્સ એન્ડ એઝાઇડ કેમિકલ છે. અને એન્ટીમાઇક્રોબિયલ એજન્ટ આર કોમનલી યુઝડ મિક્સર વેન ધ સપ્રેસિંગ પોલીમાઇક્રોબિયલ contamination flora. જેલિંગ એજન્ટ યુઝ્યુઅલી અગાર, કે આપણા મીડિયાને જેલ લાઇક બનાવવા માટે અથવા તો સોલિડિફાય એજન્ટ તરીકે. Although gelatin is the tea used for a few specific media in the carrageenan, alginium, silica gel and polyacrylamide are also sometimes used in gelating agent, એટલે કે જામવા માટેના ઘટકો. The outstanding gel forming substance used in a culture media is agar, કે જે આપણે લેબની અંદર મોસ્ટ ઓફ ઉપયોગ કરીએ કેવો ઘટક હશે? તો કે અગર અગર પાવડર. ઇટ ઇઝ આઉટસ્ટેન્ડિંગ ટુ માઇક્રોબિયલ એક્શન, ધ યુનિક setting and melting temperature. The high gel strength which allowed the low concentration of agar to be used. It is a clarity and low toxicity ever contribute to its wide popularity with the microbiology. હવે જે આપણે અગર અગર પાવડરનો ઉપયોગ કરીએ તો જિલેટિંગ એજન્ટ તરીકે, તો એ શા માટે કરીએ? કેમ કે એનું એકદમ કોન્સન્ટ્રેશન ઓછું હશે, ત્યારબાદ એ જેલ સ્ટ્રક્ચર એટલે કે જે સોલિડિફાઈ કરવામાં એકદમ ઝડપી થતું હશે અને એના હિસાબે માઇક્રોબિયલ સેલને કોઈ પણ પ્રકારની નુકસાની થતી નહીં હોય, એટલા માટે લો ટોક્સિસિટી. રેડી? ઇટ ઇઝ અ એબિલિટી ટુ રિટેન ઇટ જેલ સ્ટ્રક્ચર એટ અ 60 centigrade make agar to specially value to culture media which have to be incubated the temperature to isolate thermo gelidium.
કે એક પ્રકારની આલ્ગીનું નામ છે એમાંથી મેળવવામાં આવે છે. ઇટ ઇઝ ધ એક્સટ્રેક્ટ એઝ ધ aqueous solution at greater than 100 degree temperature, decolorized, filtered, dried and milling to a powder. અને એમાંથી એનો પાવડર બનાવવામાં આવે છે. અગાર is a not a intended gelating agent. It contribute nutrition and a toxic agent to a culture media depending on the chemical processing carried out by the suppliers. અલગ અલગ સપ્લાયરમાંથી અલગ અલગ કેમિકલનો ઉપયોગ કરી અને એની બનાવટ કરવામાં આવે. Microbial agar is a specially processed to yield a low toxicity, high clarity, low minerals and high diffusion air. પરંતુ જે આપણે લેબ માટે ઓર્ગેનિઝમ ગ્રો કરવા માટે જે અગરનો ઉપયોગ કરી એની ક્વોલિટી કેવી હશે? એકદમ લો ટોક્સિસિટી હશે, ટોક્સિક કમ્પાઉન્ડ ઓછા હશે, હાઈ ક્લેરિટી હશે, લો મિનરલ્સ હશે અને હાઈ ડિફ્યુઝન જેલ, એટલે કે એને જે જેલ બનવા માટે જે ઘટકો હશે એ એકદમ હાઈ હશે. રેડી? કેમિકલ ડિફાઇન્ડ એઝ મીડિયા યુઝ ફોર ધ ગ્રોથ ઓફ ઓટોટ્રોપ્સ, for the rooting cultivation of heterotrophs. Chemically defined media are not generally asked. Agar is included as the non-nutrient solidifying agent when a solid medium is desired. કે અગાર કેવું છે કે નોન ન્યુટ્રિશન મીડિયા કહેવામાં આવે. અધર કોમ્પ્લેક્સ સપ્લિમેન્ટ સચ એઝ ધ bovine rumen fluid, animal blood, blood serum or extract of plant and animal tissue may be required for the cultivation of certain fastidious heterotrophs. અલગ અલગ પ્રકારના હિટ્રોટ્રોપ્સને ગ્રો કરવા માટે અથવા તો એનું કલ્ટિવેશન કરવા માટે આપણે આવા ઘટકોની જરૂરિયાત પડતી હશે. ક્લાસિફિકેશન ઓફ મીડિયા. Constancy. Lipid is called as a broth and it is usually placed in a test tube or flask. એને ટેસ્ટ ટ્યુબ અથવા તો ફ્લાસ્કની અંદર લિપિડ મીડિયા હોય તો સોલિડ મીડિયા છે તો એની અંદર આપણે અગર અગર કમ્પાઉન્ડ એડ કરેલો હશે અને એને આપણે પેટ્રી પ્લેટની અંદર અથવા તો ટેસ્ટ ટ્યુબની અંદર લાર્જ સરફેસ એરિયા માટે રાખીએ છીએ. સેમી સોલિડ મીડિયા prepared with the agar at a concentration of the 0.5%. જે સોલિડ મીડિયામાં આપણે અગાર પાવડર નાખીએ એના કરતાં આની અંદર 0.5% જ અગાર મીડિયા હશે. હવે ટાઈપ્સ ઓફ મીડિયા, તે ન્યુટ્રિશન મીડિયા, સિલેક્ટિવ મીડિયા એન્ડ ડિફરન્શિયલ, એમ ટોટલ 3 પ્રકાર પાડવામાં આવે. Specific chemical formulation that contain all nutrition and minerals that many microorganisms need for the normal growth. કે ન્યુટ્રિશન મીડિયા કોને કહેવાય? તો ન્યુટ્રિયન્ટ મીડિયા કોને કહેવાય? તો કે એની અંદર જેટલા કમ્પાઉન્ડ આવેલા હશે મીડિયાની અંદર, કેમિકલ કમ્પાઉન્ડ, એ બધાના ફોર્મ્યુલા આપને ખબર હશે અને મોટા ભાગના ઓર્ગેનિઝમની અંદર એ શું થતા હશે? ગ્રોથ માટે એ રિક્વાયરમેન્ટ હોય તો એને આપણે ન્યુટ્રિયન્ટ મીડિયા કહેવામાં આવે છે. ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ defined when the specific nutrient and their amount are known. An undefined media is one where the exact composition is not known. કે એની અંદર જે કમ્પોનન્ટ આવેલા છે એ બધા કેવા હશે? ખબર હોય એવા સ્પેસિફિક ન્યુટ્રિશન હશે. હવે સિલેક્ટિવ મીડિયાની અંદર શું હશે? તો કે ઇઝ અ ટાઈપ ઓફ મીડિયા that favor the growth of specific microorganism over other. આપણે કોઈ ચોક્કસ પ્રકારના ઓર્ગેનિઝમને ગ્રો કરવા હોય, માની લો કે આપણે કોઈ ઓર્ગેનિક એસિડ પ્રોડ્યુસિંગ ઓર્ગેનિઝમને ગ્રો કરવા હોય તો આપણે એના માટે સ્પેશિયલ જે મીડિયા આવે કેલ્શિયમ કાર્બોનેટ વાળું મીડિયા, તો એને આપણે શું કરીએ? બનાવવું પડે અને એની અંદર એ ઓર્ગેનિઝમને ગ્રો કરવા પડે. તો એ સિલેક્ટિવ મીડિયા થઈ ગયું કે કોઈ ચોક્કસ વસ્તુ માટે આપણે બેક્ટેરિયાને ગ્રો કરતા હોય તો એ બેક્ટેરિયાને આપણે ચોક્કસ અથવા તો સિલેક્ટિવ મીડિયા આપવું પડે
Ready? A differential media permit the recognition of specific microorganism, usually by taking advantage of some biochemical reaction that might produce a specific change in the media. કે એની અંદર આપણે શું કરી શકતા હોય, બાયોકેમિકલ રિએક્શન થતી હોય બેક્ટેરિયાની અને એના કારણે સ્પેસિફિક ચેન્જ થતો હોય, તો એવા ઓર્ગેનિઝમ માટે આપણે શું કરીએ, ડિફરન્શિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ. કેમિકલ કમ્પોનેન્ટ ઓફ મીડિયા કે એને આપણે ડિફાઇન અથવા તો સિમેટ્રી મીડિયા અથવા તો નોન સિન્થેટિક મીડિયા કહેવામાં આવે છે. મીડિયા whose composition are chemically defined એને આપણે સિમેટ્રી મીડિયા કહીએ છીએ. કન્ટેન હાઈલી પ્યોર ઓર્ગેનિક એસિડ એન્ડ ઓર્ગેનિક કમ્પાઉન્ડ that very little from one source from another, કે ચોક્કસ પ્રમાણમાં એકદમ પ્યોર ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ આવેલા હોય એની અંદર. એવા મોલેક્યુલ્સ કન્ટેન સ્પેસિફાઈડ બાય મીન્સ એન એક્સ્ટ્રેક્ટ ફોર્મ્યુલા ઓલ ધ ઇન્ટિગ્રેટ્સ ઓફ ધ કલ્ચર મીડિયાનો. એની અંદર જેટલા કમ્પાઉન્ડ આવેલા હોય, જેટલા કેમિકલ આવેલા હોય, એનું કોન્સન્ટ્રેશન કેટલું હોય, એ બધી જ આપણે ખબર હોય, તો એવા મીડિયાને આપણે સિમેટ્રી મીડિયા કહીએ છીએ અથવા તો ડિફાઇન્ડ મીડિયા કહીએ. કોમ્પ્લેક્સ ઓર નોન સિન્થેટિક મીડિયા contain a list one integrate that are not chemically defined, કે આપણે ખબર છે કે આની અંદર કાર્બન સોર્સ છે અથવા તો નાઇટ્રોજન સોર્સ છે, પરંતુ એ કેટલા પ્રમાણની અંદર છે, પ્યોર છે કે અનપ્યોર છે, એ આપણે ખબર ન હોય, તો એવા મીડિયાને આપણે શું કહીએ, કોમ્પ્લેક્સ મીડિયા અથવા તો નોન સિન્થેટિક મીડિયા કહીએ છીએ. એનરિચમેન્ટ મીડિયા મીડિયા યુઝ ટુ એનહાન્સ ધ ગ્રોથ ઓફ ધ ડિઝાયર માઇક્રોઓર્ગેનિઝમ. ચોક્કસ પ્રકારના ડિઝાયર ઓર્ગેનિઝમ માટે જો આપણે મીડિયાનો ઉપયોગ કરતા હોય ઇન અ મિક્સ્ડ પોપ્યુલેશન, એટલે કે એની અંદર જે આપણે સેમ્પલ વાપર્યું હશે એ સેમ્પલ કેવું હશે, કોઈ જનરલ સેમ્પલ હશે, ચોક્કસ બેક્ટેરિયા નહીં હોય, પરંતુ એ સેમ્પલ તરીકે આપણે વોટર સેમ્પલ લઈ શકીએ, એર સેમ્પલ લઈ શકીએ, સોઇલ સેમ્પલ લઈ શકીએ. તો એની અંદર બધાય પ્રકારના બેક્ટેરિયા હોવાના, તો શું કીધું કે મિક્સ પોપ્યુલેશનવાળા સેમ્પલને લઈ કોઈ ચોક્કસ મીડિયાની અંદર ગ્રો કરી અને એમાં જે આપણે ઓર્ગેનિઝમનો ગ્રો થાય એ ચોક્કસ જ ઓર્ગેનિઝમ ગ્રો થાય, એટલે કે આપણે જે જોતા હતા એ જ ઓર્ગેનિઝમ એમાંથી ગ્રો થતા હોય, તો એવા મીડિયાને એનરિચમેન્ટ મીડિયા કહીએ. એ શું કરતું હશે, તો કે બાકી બધાય ઓર્ગેનિઝમના ગ્રોથને ઇનિબિટ કરતું હશે અને જે ઓર્ગેનિઝમનો ગ્રોથ થવા દેવો હશે એ જ ઓર્ગેનિઝમના ગ્રોથને શું થવા દેશે, ઇન્ક્રીઝ કરશે. એટલા માટે એને એનરિચમેન્ટ મીડિયા કહેવામાં આવે છે. સિલેક્ટિવ એન્ડ ડિફરન્શિયલ મીડિયા. તો સિલેક્ટિવ મીડિયાની અંદર આપણે જે લેબની અંદર મીડિયા બનાવીએ, પ્રેક્ટિકલમાં આવશે, એ બધા મીડિયાને આપણે શું કહીએ, સિલેક્ટિવ મીડિયા. મેનિટોલ સોલ્ટ અગાર, મેકોંકી અગાર, ઇઓસિન મિથિલિન બ્લુ, એમબી અગાર. ડિફરન્શિયલ મીડિયાની અંદર કે આપણે અલગથી એડ કરવું પડે, કે એની અંદર એક્ઝામ્પલ આપેલા મેનિટોલ સોલ્ટ અગાર, બ્લડ અગાર એન્ડ મેકોંકી અગાર. પ્રિપરેશન ઓફ મીડિયા, મીડિયાને કેવી રીતે બનાવવા એની વાત છે. રેડી? એ આપણે જોઈએ. ધ પ્રિપરેશન ઓફ બેક્ટેરિયોલોજીકલ મીડિયા યુઝ્યુઅલી ઇન્વોલ્વ ઇન ફોલોઈંગ સ્ટેપ, કે એના માટે અમુક સ્ટેપ આપેલા હોય કે ઇચ ઇન્ટિગ્રેટ ઓર ધ કોમ્પ્લેક્સ ડિહાઇડ્રેટ મીડિયા ઇઝ ડિઝોલ્વ ઇન ધ એપ્રોપ્રિએટ વોલ્યુમ ઓફ ડિસ્ટિલ વોટર, કે આપણે જે મીડિયા બનાવવું છે એ મીડિયાને પહેલાં તો આપણે લેવું પડે, એને લઈ એને ડિસ્ટિલ વોટરની અંદર ડિઝોલ્વ કરવું પડે, એકદમ ઓગાળી દેવું પડે. તેના આફ્ટર ધ પીએચ ઓફ ધ ફ્લુઇડ મીડિયા, હવે જે મીડિયા બન્યું એની આપણે પીએચ મીટરથી શું કરવાનું, પીએચ ચેક કરવાની, અથવા તો પીએચ ચેક કરી અને જો પીએચ અનબેલેન્સ હોય તો એને આપણે બેલેન્સ કરવાની. ઇફ અ સોલિડ મીડિયા, જો આપણે હવે એનું સોલિડ મીડિયા કરવું હોય તો એની અંદર આપણે અગર અગર પાવડર એડ કરવાનું અને એને ગરમ કરી અને એને ડિઝોલ્વ કરવો પડે.
ધ મીડિયા ઇઝ ડિસ્પેન્ડ ઇન્ટુ અ ટ્યુબ એન્ડ ફ્લાસ્ક. ત્યારબાદ આપણે શું કરવાનું, અગાર ડિઝોલ્વ થઈ ગયા પછી એને આપણે કાં તો ફ્લાસ્કની અંદર એડ કરવાનું અથવા તો ટ્યુબની અંદર એડ કરી દેવાનો. અને એ મીડિયાને હવે શું કરવાનું, હવે એ ટ્યુબને અથવા તો ફ્લાસ્કને લઈ ઓટોક્લેવની અંદર મૂકી દેવાનું અને એનું સ્ટરિલાઇઝેશન કરવાનું, જેના કારણે શું થશે, અનડિઝાયરેબલ ઓર્ગેનિઝમ કિલ થઈ જશે. રેડી? થેન્ક યુ. હવે આપણે આના પછીના લેક્ચરની અંદર બાકીની વાત કરીશું.